હાથમાં લઈ અને પ્રેસ કરતા એકદમ ઉપરથી ક્રિસ્પી અવાજ સાથે તુરંત જ ભૂક્કો થઈ જાય ને તેવી તો ફરસી વળી માત્ર 15 મિનિટમાં ઇન્સ્ટન્ટ બની જાય અને એ પણ બાળકોને ભાવતા સ્વાદની આ છે ચીઝ બટર ચકરી। નવાઈ લાગીને તો લોટ બાફવાની ઝંઝટ વગર આ વિડીયો જોઈને તેમાં આપેલી બધી ટિપ્સ ફોલો કરી અને તળવાની એક ખાસ રીતથી પહેલી જ વારમાં નવા સ્વાદની ચીઝ બટર ચકરી આ દિવાળીમાં બનાવવા માટે અહીં મેં 1 કપ ચોખાનો લોટ જે એકદમ લીસો હોય ને તે લીધો છે। આ લોટની અંદર ચોખાના લોટથી અડધો એટલે કે અડધો કપ બેસન જે ચાળી અને ઉમેરી દઈશ। હવે તેમાં અડધી ટીસ્પૂન મીઠું અને બાળકોને મનભાવતા ચીલી ફ્લેક્સ ઉમેરશું જે અડધી ટીસ્પૂન ઉમેરવાના છે। સાથે અડધી ટીસ્પૂન ચાટ મસાલા પાવડર પણ ઉમેરવાનો જેથી આ ચકરીનો સ્વાદ છે ને તે એકદમ ચટપટો સરસ આવે। તેની સાથે જ આજે આપણે ચીઝ બટર ચકરી બનાવીએ છીએ ને એટલે એક ચીઝનું ક્યુબ લઈ આ રીતે ચીઝ ખમણી વડે આ મિશ્રણની અંદર તે ખમણી લેવાનું છે જેથી આ ચકરીનો સ્વાદ છે ને તે એકદમ ચીઝી બનશે। અહીં મેં પોણો ચીઝનું ક્યુબ છે ને તે ખમણી અને ઉમેરી દીધું છે। તેની સાથે 1/8 કપ મેલ્ટેડ બટર એટલે કે ઓગાળેલું માખણ છે ને તે આ મિશ્રણમાં ઉમેરી દેવાનું અને એ પછી હાથ વડે બધું મિક્સ કરીશ જેથી ચીઝ અને બટર અને સાથે ઉમેરેલા મસાલા છે ને તે એકદમ સરસ બેસન અને ચોખાના લોટના મિશ્રણમાં ભળી જાય। બધું હાથ વડે મિક્સ કર્યા પછી બટરના કારણે આ મિશ્રણ છે ને તે થોડું એવું ફરસું પણ લાગશે અને ચીઝ ઉમેર્યું હોવાથી આ રીતે હાથમાં લોટ લઈ અને છૂટો પાડવાનો જેથી ચીઝ છે ને તે એકદમ સરસ લોટમાં મિક્સ થઈ જાય। બધું મિક્સ કર્યા પછી અહીં જુઓ મુઠ્ઠી પડે ને તેવું આ લોટનું મિશ્રણ તૈયાર થયું છે અને ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા માટે આ મિશ્રણ આવું જ જોઈશે। હવે 1/8 કપ પાણી લઈ અને પહેલાં આ લોટમાં ઉમેરી દઈશ અને હાથ વડે આ પાણીને લોટમાં મિક્સ કરીશ પરંતુ હજી થોડું વધારે પાણી જોઈશે એટલે ફરીથી 1/8 કપ પાણી લઈ તેમાંથી અડધું પાણી અત્યારે મેં ઉમેરી દીધું છે અને એ પછી બધું હાથ વડે મિક્સ કરતાં અહીં મીડિયમ કન્સિસ્ટન્સીનો આપણે રોટલીનો લોટ બાંધીએ ને તેવો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે અને ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા માટે આવો જ લોટ જોઈશે। હવે અડધી ટીસ્પૂન ઉપરથી તેલ ઉમેરી આ લોટને સહેજ એવો મસળી લેવાનો જેથી આ લોટને રેસ્ટ આપીએ ને તો તે સુકાઈ ના જાય। ઢાંકણ ઢાંકી આ ચકરીના લોટને 5 મિનિટ રેસ્ટ આપવાનો છે। 5 મિનિટ રેસ્ટ આપ્યા પછી લોટને સહેજ એવો મસળી 2 ભાગ કરી દેવાના। એક ભાગને હાથમાં લઈ હાથ વડે સિલિન્ડર ગોળ રોલ જેવો શેપ આપી દેવાનો। અહીં હવે આ રોલને સેવ ગાંઠિયા પાડવાનું મશીન લઈ તેમાં ઉમેરશું। હજી મશીનમાં જગા ખાલી છે એટલે બાકી રહેલા લોટમાંથી બીજો સમાય એટલો આ ચકરીનો લોટ છે ને તે આ મશીનમાં ઉપર સુધી ઉમેરી દેવાનો। મશીન ભરાઈ જાય ને એટલે ઉપરથી ચકરીની પ્લેટ લઈ તેને ઢાંકી દેવાનું અને ઢાંકણ ઢાંકી પેક કરી દેવાનું જેથી ચકરી બનાવવા સમયે ઢાંકણ લૂઝ ના થાય। ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા માટે અહીં મેં આવી ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિકની શીટ લીધી છે। જો આવી શીટ ના હોય ને તો બટર પેપર પણ લઈ શકાય। પ્લાસ્ટિકની શીટને સરફેસ પર ફેલાવી મશીન વડે આ રીતે ઉપરથી ફેરવતા જઈ અને નીચે તરફ ગોળ ગોળ ચલાવી અને ચકરી પાડવાની શરૂઆત કરવાની છે। આ ચકરી આપણે આજે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ ને છતાં પણ લોટને માત્ર 5 જ મિનિટ રેસ્ટ આપવાથી આ લોટ એટલો સરસ બંધાઈ જાય છે ને કે તેમાંથી તમે પહેલી વાર જ ચકરી પાડતા હશો ને તો પણ ઇઝીલી ચકરી બની અને તૈયાર થઈ જશે। અહીં આપણે બહુ વધારે નાની પણ નહીં અને મોટી પણ નહીં તેવી મીડિયમ સાઇઝની ચકરી પાડી અને તૈયાર કરી લેશું। આટલું જોઈ લીધું ને તો હવે આગળનો વિડીયો તો ખાસ જોજો કારણ કે ઇન્સ્ટન્ટ બનાવેલી આ ચીઝ બટર ચકરી એક ખાસ રીતથી અને ટ્રીકથી તળવાની છે તો જ તળતા સમયે તે છૂટી નહીં પડે અને પરફેક્ટ બનશે। અહીં આ રીતે પહેલા બેચમાં તળવી હોય ને એટલી 4 થી 5 નંગ ચકરી પાડી લેવાની। જો બધી ચકરી આપણે સાથે પાડી લઈએ ને તો લાંબો સમય એમ જ રહેતા તે સુકાઈ જશે અને તળવા સમયે તેલમાં છૂટી પડી જશે। માટે અહીં પહેલા બનાવેલી 5 ચકરીને તળવા માટે એક ખાસ રીત અને ટ્રીક છે। ચકરી આજે ઇન્સ્ટન્ટ બનાવી છે ને એટલે તેને ડાયરેક્ટ હાથમાં લઈ અને ઉચકાવતા તે તૂટી જશે। માટે આ રીતે તવેથાની મદદથી પ્લાસ્ટિકની શીટ પરથી આ ચકરીને હાથ વડે તવેથા પર સરકાવી દેવાની અને એ પછી ગેસની લો ફ્લેમ પર ગરમ થયેલા તેલની અંદર ધીમે રહી અને તવેથા સહિત જ આ ચકરીને તેલમાં સરકાવી તવેથાને બહાર કાઢી લેવાનો। ઉમેરેલી ચકરી છે ને તે તેલમાં ઉમેરતા તુરંત જ ઉપર આવી અને તેલમાં તળાવા લાગશે। એ પછી જ બીજી ચકરી તવેથામાં લઈ અને તેલમાં ઉમેરવાની છે જેથી પહેલી ચકરી છે ને તે સેટ થઈ જાય। બીજી ચકરી પણ તેલમાં ઉમેર્યા પછી ઉપર આવી જાય ને એટલે ત્રીજી ચકરી ઉમેરવાની અને આ જ રીતે ફરીથી હું ચોથી ચકરી પણ ઉમેરી દઈશ।
અહીં મેં 5 ચકરી પહેલા બેચ માટે પાડી હતી, પરંતુ તેલમાં જગા ન હોવાથી અત્યારે હું વધારે ચકરી નહીં ઉમેરું, કારણ કે જો વધારે ચકરી આપણે ઉમેરશું ને તો આ ચકરીને તળાવવાની જગા નહીં મળે અને બધી ચકરી છે ને તે તૂટી અને છૂટી પડી જશે. અને આ ચકરી તળવામાં પણ બિલકુલ ઉતાવળ નહીં કરવાની. તળાઈને તે ભલે ઉપર આવી અને તરવા લાગી છે, પરંતુ એક સાઈડ લગભગ 3 થી 4 મિનિટ તળાવવા દેવાની, જેથી તેની સાઈડ છે ને બંધાઈ જાય અને નીચે તરફ થોડી એવી ક્રિસ્પી થઈ જાય. લગભગ 3 મિનિટ એક સાઈડ તળાયા પછી હવે ધીમે રહી અને આ ચકરીની સાઈડ ચેન્જ કરવાની છે. અને બધી ચકરીની સાઈડ સાથે ચેન્જ ના કરતા એક ચકરીની સાઈડ ચેન્જ કરવાની, જેથી આ ચકરી છે ને તે તૂટે પણ નહીં અને આખી રહી સરસ તળાઈ જાય. કારણ કે ઉપરથી ક્રિસ્પી લાગતી આ ચકરી છે ને અંદરથી એકદમ ફરસી હોય છે. એ પછી ગેસની ફ્લેમ લો જ રાખી અને ધીમે ધીમે સાઈડ ચેન્જ કરતા અહીં આ ચકરીને તળાવવામાં ટોટલ 7 થી 8 મિનિટ જેવો સમય થયો છે. એ પછી આ ચકરીનો કલર જુઓ, સહેજ એવો ગુલાબી બદામી બ્રાઉન જેવો દેખાય છે. અને જ્યારે ચકરી પરફેક્ટ તળાઈ અને ક્રિસ્પી બની જશે ને ત્યારે તે તેલમાં ઉપર તળવાના બદલે નીચે તરફ ડૂબી જશે. જે પરફેક્ટ ચકરી તળાઈ ગઈ ને તેનો ખ્યાલ પણ તમને પહેલી વારમાં જ આવી જશે. એટલે આ સમયે હવે આ ચકરીને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લઈશું અને ટીશ્યુ પેપર પર ડીશમાં રાખી દેવાની, જેથી તેમાં વધારાનું તેલ રહેલું હોય ને તો તે શોષાઈ જાય. પરંતુ હા, આ ચકરીમાં તેલ તો બિલકુલ નહીં ભરાય. બીજી બનાવેલી ચકરીને પણ હવે તવેથામાં લેતા જઈ અને ગેસની લો ફ્લેમ પર ફરી તેલમાં ઉમેરી અને તળી લેવાની છે. અહીં આ રીતે કરતા આટલા લોટના મિશ્રણમાંથી 17 થી 18 નંગ મીડિયમ સાઇઝની ચીઝ બટર ચકરી બની અને તૈયાર થઈ છે. ઓછા સમયમાં બનતી આ ચકરી હાથમાં લઈ અને જરા જેવું પ્રેસ કરતા એકદમ ક્રિસ્પી હોવા સાથે ભૂકો થઈ જાય તેવી એકદમ ફરસી બનશે. વળી એટલી બધી સ્વાદિષ્ટ ચીઝ બટરી આ ચકરી બનશે ને કે બાળકો શું મોટાને પણ ખવડાવવા ને તો જેટલી પણ બનાવી હશે ને એટલી ખવાઈ જશે. તો દિવાળીના નાસ્તામાં બનાવો કે બાળકોને રેગ્યુલર નાસ્તામાં આપવા માટે ગમે ત્યારે બનાવો, ઇન્સ્ટન્ટ ચીઝ બટર ચકરી બધાને ભાવશે પણ એવી અને બનાવી પણ સહેલી. તો આ રીતે આ વખતે નવા ટેસ્ટની ચીઝ બટર ચકરી તમે જરૂરથી બનાવજો. રેસીપી ખરેખર ઉપયોગી છે અને આ રેસીપી તમને સ્વાદમાં ભાવે ને તો આ વિડીયોને લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરી લેજો, જેથી આવનારા દિવાળીના નાસ્તાની એક રેસીપી તમે જરૂરથી જોઈ શકો. આવતીકાલે ફરીથી મળશું દિવાળીના નવા નાસ્તાની રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.